जय श्री कृष्ण मित्रों, स्वागत छे आपनो अपनी YouTube चैनल भक्ति कीर्तन संग्रह मां। मित्रों, आजना आ वीडियो मां अपने देव दिवाळी देव उठी एकादशी ना दिवसे करवामां आवता तुलसी विवाहनी विधि जाणवाना छे। हूँ आपने लाइव वीडियो द्वारा तुलसी विवाहनी पूजा विधि बताईश, साथे साथे एकदम सरल भाषा में समझावतो पण जाईश कि जेथी करीने जो आपने वीडियो जोता जोता पूजा विधि करवी होय तो ते आप करी शकशो, अथवा तो एक वक्त वीडियो जोई लीधा पछी निराते आप पूजा विधि करी शकशो। पूजा सामग्री साथे दरेक वस्तु स्टेप बाय स्टेप मैं आपने आ वीडियो में बतावी छे कि जेथी करीने जे कोई लोको घर बैठा पोतानी जाते तुलसी विवाह करवा होय तो ते व्यक्ति सरल रीते करी शकशे। तो आवो मित्रों, वीडियो नी शुरुआत करीए आपणे कि तुलसी विवाह क्यारे करवाना रहेशे। तो मित्रों, आ वर्षे देवउठी एकादशी 4 नवेम्बर 2022 ना रोज आवे छे अने आ तुलसी विवाह गोधूली समय में करवाना होय छे। गोधूलीनो समय एटले के ज्यारे गौ माता चरवा गई होय अने ते पाछी फरती होय ते समय, अने ते समय ए लगभग 5 वाग्या थी 6 वाग्या वच्चेनो होय छे। ध्यान राखजो कि सूर्यास्तना समये आप आ पूजा विधि न करो, सूर्यास्त पहला ज आ पूजा विधि करी लेवानी होय छे। एटले के 5 वाग्या थी लईने सूर्यास्त समय सुधी आप आ पूजा विधि करी शकशो। तो हवे आपने आ पूजा विधि में कई कई सामग्री की जरूर पड़ से, तो के सौ प्रथम अहीं आपने लक्ष्मीनारायण की मूर्ति लीधेली छे। जो आपनी पासे ते होय तो ते आप पूजा में राखी शको छो। त्यार पछी कोईपण पूजा विधि होय, आपणे पण त्यां कोईपण लग्न होय तो सौ प्रथम आपणे गणेशनुं पूजन करीए छीए। तो आ तुलसी विवाह पण गणेशनुं पूजन करवानुं होय एटला माटे आपणे अहीं गणपतिनी मूर्ति लीधेली छे। कळश स्थापना करवानी होय ते माटे श्रीफळ जे कळश लीधेलुं छे। त्यार पछी अनेक प्रकारना अनाज छे, एटले के घऊं, मग, चोखा, अबील, गुलाल छे, प्रसादी छे, अतर लीधेलुं छे, माळा छे, फूल छे। तेमज खास करीने आ पूजा विधिमां तुलसीनी साथे शालिग्राम भगवानने लग्न करवाना होय छे, एटले अहींया आपणे शालिग्राम भगवान पण लीधेला छे। त्यार उपरांत चंदन छे, कंकु छे, गंगाजल आपणे आ पूजा विधिमां જોઈશે। साथे साथे आजे तुलसी माताने શ્રૃંગાર અર્પણ કરવાનો હોય છે તો તે પણ, તો તેમાં આપ સૌભાગ્યવતી સ્ત્રીનો જે પણ કંઈ શ્રૃંગાર થતો હોય તે આપ ધરાવી શકો છો, તે તુલસી માતાને આપ ધરાવી શકો છો। અને તુલસી વિવાહ હોય તો તુલસી માતા તો હોય જ, એટલે આપણે અહીંયા સરસ મજાનું એક તુલસીનું કુંડું પણ લીધેલું છે અને છેડા છેડી બાંધવા માટે એક ખેસ જોશે અને તુલસી માતાની ચુંદડી। તો આવી રીતે આ પૂજા વિધિમાં આપણને આટલી વસ્તુઓની જરૂર પડશે। तो आवो हवे आपणे पूजा विधिनी शुरुआत करिए। तो हवे आपणे त्यां लग्न होय त्यारे आपणे जेवी रीते सौ प्रथम गणेशजीनुं पूजन करीए छीए तो आ तो तुलसी विवाह छे। तो आ तुलसी विवाहमां पण सौ प्रथम गणेशजीनी पूजा थाय छे, एटले आपणे अहींया बाजूट उपर सौ प्रथम गणेशजीनी स्थापना करीशुं, साथे साथे रिद्धि सिद्धिनी स्थापना करीशुं, तेमज तेमने कंकु, चांदलो, चोखा अर्पण करीशुं। साथे साथे गणेशजीने लाल रंगनुं फूल अति प्रिय छे तो आपणे तेमने लाल रंगनुं फूल पर अर्पण करीए छीए। तेमज कोई पण पूजा विधि होय तो ते अग्निदेवनी साक्षीमां थाय तो अहींया आपणे दीवा पण मूकेला छे। हवे आपणे अहींया कळशनी स्थापना करीए छीए तो तेना माटे अहींया कोई पण अनाजनी ढगली करवानी अथवा सात धानी पण आप ढगली करी शको छो, કે જેના ઉપર એક તાંબાનો લોટો લઈ તેમાં જળ ભરવાનું, તેમાં એક સોપારી, ચોખા, કંકુ અને અબેલ ગુલાલ નાખવાના, તેની ઉપર 5 આસોપાલવના પર્ણ રાખી તેના ઉપર શ્રીફળ રાખવાનું અને તેને પણ કંકુ ચાંદલો કરી તેની પણ પૂજા કરવાની। એટલે આ રીતે આપણું કળશ સ્થાપના અને કળશ પૂજન થયું કહેવાય। ત્યાર પછી હવે આપણે અહીંયા લક્ષ્મીનારાયણની મૂર્તિ લીધેલી છે તો તેમને પણ પંચામૃતથી અને જળથી સ્નાન કરાવીને શુદ્ધ અને સ્વચ્છ કરીને આપણું જે પૂજાનું સ્થાન છે ત્યાં આપણે અહીંયા સિંહાસન રાખેલું છે તો તેના ઉપર આપણે તેમને બિરાજમાન કરીશું, તેમને કંકુ, ચાંદલો, ચોખા કરીશું, તેમને ફૂલ અર્પણ કરીશું અને ભગવાન વિષ્ણુ છે તો તુલસીજી તો હોય જ, એટલે આપણે અહીંયા તુલસીજી પણ અર્પણ કરેલા છે। ત્યાર પછી હવે આપણે આ પૂજામાં શાલિગ્રામ ભગવાનની સ્થાપના કરીશું,
तो शालिग्राम भगवान की स्थापना माटे आपना घर में कोई जेन्स होय पुरुष होय आपनो सन होय आपनो दीकरो होय तेने तेमनी पूजा करवानी होय छे एटला माटे अहींया तेने आ रीते शालिग्राम भगवान ने पंचामृत अने जड़थी स्नान करावी शुद्ध करीने त्यां आ पूजा में तेनी स्थापना करवानी तेने कंकु चांदलो करवानो चंदनो तिलक करवानो चोखा अर्पण करवाना अने तेमनी आ रीते स्थापना करवानी तेमने पण आपणे फूल अर्पण करीशुं। अने मित्रों आ पूजा विधि चालती होय त्यारे आप तुलसी विवाहना लग्नना गीत गाई शको छो। आपने तुलसी विवाहना मंत्र तो ना आवड़े परंतु तुलसी विवाहना गीत भजन तो आवड़े ज। अने जो आपने ते आवड़ता ना होय तो अमारी चेनल में अमे तुलसी विवाहना भजन मुकेला छे ते पण आप सांभळी शको छो। अने आपने शालिग्राम भगवान ने पण तुलसीजी अर्पण करीशुं केम के शालिग्राम भगवान पण ए कृष्ण भगवाननो ज एक रूप छे तेमनो ज अवतार छे। तो हवे आटलो करी लीधा पछी आपणे तुलसी माताजीनी पण पूजा करीशुं। तो तेना माटे आपणे अहींया एक कुंडू लीधेलू छे अने तेमा आपणे थोड़ू खातर ने माठी नाखीशुं अने तेमा थोड़ू जळ रेड़ीशुं। त्यार पछी तुलसीजीनुं कोई पण एक परणव होय तेना पर कंकुनो चांदलो करवानो अने चोखा चूटाड़वाना अने तुलसी माता ने पीड़ा केसरी अथवा गुलाबनो एक हार पहेरावानो अने ज्यां विष्णु भगवाननी पूजा थती होय कृष्ण भगवाननी पूजा थती होय त्यां दक्षिणावर्ती शंख तो पूजामां होवो ज जोईए। एटले आपणे अहींया दक्षिणावर्ती शंखने पण पूजामां राखेलो छे। कंकु चांदलो चोखा वडे पूजा करीशुं। મોચડી ને નજરું લાગશે તમે આખા રહીને જોજો તમે છેટા રહીને જોજો। અને મિત્રો જેવી રીતે આપણે ત્યાં લગ્ન હોય આપણે સૌ લોકમાં મીઠાઈ વેચીએ છીએ અને દરેક લોકોને મીઠું મોઢું કરાવીએ છીએ કંસાર જમાડીએ છીએ તો તેવી રીતે આ તો ભગવાનના લગ્ન છે તો આપણે તેમને પણ અહીંયા મિષ્ટાન ધરાવીશું તેમને અર્પણ કરીશું। તો હવે આટલું કરી લીધા પછી ગઠબંધન કરવાનું હોય છે તો તેના માટે અહીંયા તુલસી માતાની ચુંદડી અને જે શાલિગ્રામ ભગવાનને જે ખેશ હોય તેની ગાંઠ મારવાની હોય છે તો તેમાં તુલસી માતાની જે ચુંદડી હોય તેમાં 11 રૂપિયા એક સોપારી મગ ઘઉં અને હળદરનો ગાંઠિયો રાખવાનો હોય છે અને તેને ગાંઠ મારી શાલિગ્રામ ભગવાનની જે ખેશ હોય તેની સાથે આ રીતે ગાંઠ મારી દેવાની અને આ રીતે તુલસી માતાની ચુંદડી ઓઢાડવાની અને શાલિગ્રામ ભગવાનને ખેશ પહેરાવાનો। તુલસીના લગણિયા લેવાય રે દાન જઈને જનૈયા બહુ હર ખાય રે ત્રિકમજીને તુલસીના લગણિયા લેવાય રે બીજું બીજું મંગણિયું વરતાય રે બીજે મંગળ ગાયો ના દાન દેવા। ત્યાર પછી તુલસી માતાને હવે આપણે શણગારની વસ્તુ અર્પણ કરીશું। આપ આ શણગારમાં અરીસો ચાંદલો દાંતિયો લિપસ્ટિક બંગડી ઝાંઝરી પાવડર મહેંદીના કોન સેટ કોઈ પણ વસ્તુ જે સૌભાગ્યવતી સ્ત્રીને અર્પણ થતી હોય તે આપ તેમને ધરાવી શકો છો અને તુલસી માતાને પહેરાવી પણ શકાય છે પરંતુ આપણે અહીંયા પહેરાવી નથી માત્ર તેમની સમક્ષ રાખીને તેમને ધરાવી છે। ત્યાર પછી આપણે અહીંયા પ્રસાદ પણ ધરાવેલો છે। પ્રસાદમાં અમે અહીંયા ફ્રૂટ અને ડ્રાયફ્રૂટ રાખેલું છે। આપ અન્ય કોઈ પણ વસ્તુ પણ ભગવાનને ધરાવી શકો છો। આપણે કોઈ પણ પૂજા હોય તો ત્યાં સ્વસ્તિક લાભ શુભ શ્રી સવા ચિહ્ન કરતા હોય છે કે જે આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ માનવામાં આવ્યા છે તો આ તો તુલસી વિવાહ છે। તુલસી વિવાહમાં તેને કેવી રીતે ભૂલાય એટલે આપણે અહીંયા રંગોળીના કલરથી સ્વસ્તિકનું ચિહ્ન કરીશું તેમજ જ્યાં તુલસી માતા હોય ત્યાં આપણે તેમના પગલા પણ કરીશું કે જેથી કરીને મા તુલસીજી કાયમને માટે આપણા ઘરમાં બિરાજમાન રહે આપણી સૌની રક્ષા કરે આપણા ઉપર આવતી તમામ મુસીબતોને તેઓ આપણા ઘરની બહાર જ સમાપ્ત કરી દે અને આપણા સૌનું રક્ષણ કરે। તો આ રીતે પૂજા કરવાની હોય છે અને કોઈ પણ પૂજા હોય તો ત્યાર પછી આરતી પણ કરવાની હોય છે। તો આ રીતે શાલિગ્રામ ભગવાનની લક્ષ્મીનારાયણની તુલસી માતાની તેમજ ભગવાન શ્રી ગણેશની આરતી કરવાની।
મારા કાના ના લગન લગન માં વેલા આવજો મારા લાલા ના લગન લગન માં વેલા આવજો તમે આખા રહીને જોજો તમે છેટા રહીને જોજો। तो आ रीते घर बैठा आपनी रीते एकदम सरल रीते तुलसी विवाह करावी शको छो। आप जो मंडप बांधवा इच्छता होय तो शेरडीनो मंडप पण बांधी शको छो, तेमज तुलसी माता ने मंगलसूत्र पण पहेरावी शको छो, तेमज आप अहींया अनेक प्रकारनी सजावट पण करी शको छो। सजावट में ध्यान राखवानो के अन्य कोई झाजी वस्तुनो उपयोग करवानो नहीं, मात्र सीम्पल सादी वस्तुनो उपयोग करीने शणगार करवानो, થઈ શકે તો પુષ્પનો જ શૃંગાર કરવાનો, અન્ય કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરવાનો નહીં। તો મિત્રો, આ રીતે આ તુલસી વિવાહની પૂજાવિધિ કરવામાં આવે છે કે જે દેવઉઠી એકાદશીના દિવસે સાંજે ગોધૂળી સમયકાળ દરમિયાન કરાય છે। તો આપ સર્વે લોકો આ તુલસી વિવાહ કરજો અને તેનું ફળની પ્રાપ્તિ કરજો। તો આશા છે કે હવે આપ સૌ લોકોના પૂજાવિધિ સમજાઈ ગઈ હશે। જો આપને આ પૂજાવિધિમાં કોઈ પણ પ્રશ્ન હોય, ક્યાંય પણ નાનામાં નાનો પ્રશ્ન હોય, તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અથવા તો અહીંયા અમારો વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને મેસેજ કરી શકો છો। અને અમારા જો ગ્રુપમાં જોડાવવું હોય તો જ્યારે આપ અમને મેસેજ કરો છો ત્યારે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે, એમાં આપ જોઈન થઈ જજો કે જ્યાં અમે નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરાવીએ છીએ। તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, આપના મિત્રો સાથે શેર કરજો, અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો કે જેથી કરીને આવાજ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે। તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં। ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ। મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર।